બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઠંડી ઠંડી મેંગો ગુલ્ફી. અત્યારે ઉનાળાની ગરમીમાં ગુલ્ફી કોને ના ભાવે? તમને પણ આ ગુલ્ફી જોઈને મોંમાં પાણી તો આવી ગયું હશે. તો તમે પણ મારી આ રીતથી ઘરે બનાવીને મેંગો ગુલ્ફીનો આનંદ લો. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં કેસર કેરીનો પલ્પ કાઢી લીધો છે. 500 ગ્રામ દૂધ, ખાંડ, દૂધની તાજી મલાઈ, કોર્નફ્લોર અને ફ્લેવર માટે વેનીલા એસેન્સ લીધું છે. હવે કઢાઈમાં 500 ગ્રામ જેટલું ફૂલ ફેટવાળું દૂધ રેડીશું. દૂધને 2 થી 3 મિનિટ સુધી ગરમ કરીશું. પછી 2 ચમચી ઘરની તાજી મલાઈ નાખીશું. મલાઈ નાખવાથી આપણી મેંગો ગુલ્ફી ક્રીમી બને. પછી તેમાં 3 ચમચી ખાંડ નાખીશું. અહીંયા મેં 3 ચમચી ખાંડ નાખી છે. તમે જેવું ઘરું ખાતા હોય તે રીતે ખાંડ નાખી શકો છો. ખાંડ ઓગળે ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું, જેથી કરીને દૂધ કઢાઈમાં ચોંટે નહીં. હવે તમે જોઈ શકો છો કે દૂધમાં બબલ્સ આવવાના ચાલુ થઈ ગયા છે અને દૂધ પણ ઉકળીને ઘટ્ટ બની ગયું છે. તો હવે ગુલ્ફી બનાવવા માટે સ્લરી તૈયાર કરીશું. એક બાઉલમાં 3 ચમચી કોર્નફ્લોર લઈશું. પછી તેમાં ગરમ દૂધ રેડીશું. ગરમ દૂધ નાખવાથી આપણી સ્લરીમાં ગાંઠા ના પડે અને સ્લરી પણ એકદમ સ્મૂથ બને. હવે આ સ્લરીને ધીમે ધીમે દૂધમાં રેડીશું. પછી હલાવીને મિક્સ કરી દઈશું. તો જુઓ આપણું મિક્સર કેવું ઘટ્ટ બની ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને મિક્સરને 10 થી 15 મિનિટ સુધી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ પડવા દઈશું. તો આપણું મિક્સર ઠંડુ થઈ ગયું છે. તો હવે એક બાઉલ મેંગો પલ્પ નાખીશું. મેંગો પલ્પને મિક્સર સાથે બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. હવે ફ્લેવર માટે 4 થી 5 ટીપા વેનીલા એસેન્સ નાખીશું. જો તમારે વેનીલા એસેન્સ ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો જુઓ આ મેંગો ગુલ્ફીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આ ગુલ્ફીના મોલ્ડ લઈશું. મોલ્ડમાં આપણે ગુલ્ફીનું મિશ્રણ ભરીશું. આવી રીતે એક એક કરીને મોલ્ડમાં મિશ્રણને ભરી દઈશું. તો જુઓ બધા મોલ્ડ ભરાઈ ગયા છે. હવે આ ગુલ્ફીના મોલ્ડને 8 થી 10 કલાક સુધી ફ્રીઝરમાં ચિલ્ડ કરવા માટે મૂકી દઈશું, જેથી કરીને આપણી મેંગો ગુલ્ફી સારી રીતે જામી જાય અને સેટ થઈ જાય. 8 કલાક પછી ફ્રીઝરમાંથી ગુલ્ફીના મોલ્ડને બહાર કાઢી લીધા છે. તો આપણી ગુલ્ફી એકદમ સરસ રીતે જામી ગઈ છે. તો હવે એક બાઉલમાં પાણી લઈને ગુલ્ફીના મોલ્ડને ડીપ કરીશું.
એટલે ગુલ્ફી સહેલાઈથી બહાર આવી જાય. આવી રીતે બધી ગુલ્ફીને બહાર કાઢી લઈશું. તો હવે આ ઠંડી ઠંડી મેંગો ગુલ્ફી ખાવા માટે રેડી થઈ ગઈ છે. જો તમે ઘરે આ મેંગો ગુલ્ફી ના બનાવી હોય તો તમે એકવાર મારી આ રીતથી બનાવશો તો તમને પણ વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.